હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું કોઈ રેસીપી લઈને નથી આવી, પણ દિવાળી માટે એકદમ સરસ દીવાને ડેકોરેટ કઈ રીતના કરી શકીએ અને ઘરની સામગ્રીથી આપણે એટલા લુક સાથે દીવાને સજાવી શકીએ અને લાંબા સમય સુધી તમે દીવાને પ્રજ્વલિત રાખી શકો, એ પણ પાણીમાં તરતા દીવાને. અને માર્કેટના મોંઘા દીવાને ઘરે લઈ આવવા કરતા ઘરે ડેકોરેટ કરેલા દીવાથી આપણા ઘરને દિવાળી પર સજાવીએ. તો આજે આવા દીવાનો વિડીયો તમારી સામે શેર કરીશ. તો ચાલો મારી સાથે વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા ડિસ્પોઝેબલ ગ્લાસ મેં લીધા છે. ટૂંકમાં આપણે કોઈ પ્લાસ્ટિકની શીટ હોય તો તે પણ ચાલે, પણ મેં અહીંયા ગ્લાસ લીધા છે. તો ગ્લાસને પહેલા આ રીતના કટ લગાવીશું. મેં આ રીતના ગ્લાસને નીચેનો જે ભાગ હોય તે કટ કરી લીધો છે. બસ આ જ રીતના જોઈએ, આનાથી થોડું નાનું હોય તો પણ ચાલે. આ ગ્લાસ છે તેમાંથી પણ સીટ નીકળી શકે તેમ છે, તો હજુ કટ લગાવીશું. ટૂંકમાં ગોળ રાઉન્ડ જેવું બનાવવાનું છે અને આનું શું કારણ છે તે આગળ જોશું. આનો કઈ રીતના ઉપયોગ કરવાનો છે તે. પાણીમાં તરતા દીવા બનાવવા માટે તો આપણે ગ્લાસનો નીચેનો જે ભાગ હોય તે કટ કર્યો છે, તેટલા જ માપનું આ ફરીથી કટ લગાવી દઈશું. ટૂંકમાં આ રીતના ગોળ શીટ આપણે ઉપયોગમાં લેવાની છે. પછી તે ગ્લાસની હોય કે શીટની, આ રીતના હોય ગમે તે ચાલે. હું અહીંયા 3 દીવા તૈયાર કરવાની છું, તો તેના માટે મેં 3 ગ્લાસને કટ લગાવીને નીચેના ભાગને તૈયાર કર્યો છે. તમે આ રીતના શીટ કટ કરીને રાઉન્ડ શેપમાં તૈયાર કરી છે તે પણ લઈ શકો છો. હવે વચ્ચે એક હોલ કરવાનો છે, તો તેના માટે ડિસમિસને ગરમ કરીને ઉપયોગમાં લીધી છે. ગરમ કરેલી ડિસમિસને આસાનીથી તમે વચ્ચેથી પસાર કરશો એટલે જેવડી સાઈઝનો તમારે હોલ બનાવવો હોય તે સાઈઝનો બની જશે. તમે જોઈ શકો છો આ રીતના બનાવવાનો છે. તો આ રીતના 3 ગ્લાસમાં હોલ કરી લઈશું. હવે આપણે આ રીતના મોટી વાટ લેવાની છે, જેનો નીચેનો ભાગ પણ મોટો હોવો જોઈએ અને ઉપરની જે વાટ હોય તે પણ મોટી હોવી જોઈએ. આ વાટની જગ્યાએ તમે લાંબી વાટનો પણ ઉપયોગ કરી શકો છો. જુઓ, હું આ રીતના વાટને શીટમાં હોલ કર્યો છે ને તેમાંથી પસાર કરી લઉં છું, એટલે વાટ નીચેની તરફ સરી ના જાય. એટલા જ માટે નાનો હોલ કરવાનો. આ રીતે બધી જ વાટને તૈયાર કરી લઈશું. મેં તમને કીધું હતું ને કે પ્લાસ્ટિક શીટનો યુઝ ક્યાં કરવાના છીએ, તેનું કારણ આ જ હતું. પ્લાસ્ટિકને પણ આ રીતના રાઉન્ડમાં કટ કરીને તેમાં હોલ કરીને વાટ પરોવવા માટે આપણે યુઝ કરવાના હતા. હવે વાટના ઉપરના ભાગમાં થોડું ઓઇલ લગાવી દઈશું, જેથી પ્રજ્વલિત થતી વખતે વાટ બળે નહીં. આ રીતના થોડું થોડું તેલ લગાવી દેવાનું. હવે આ વાટને લાલ કલરથી રંગીશું. કંકુ અથવા લાલ રંગથી ગમે તેનાથી રંગી શકો છો. આમ કરવાથી ડેકોરેશન સરસ આવશે. મેં અહીંયા 3 ગ્લાસ લીધા છે. ગ્લાસની જગ્યાએ તમે વાટકા પણ લઈ શકો છો અને સ્ટીલના પણ લઈ શકો છો, પણ ડેકોરેટિવ સારું લાગે એ માટે મેં 3 કાચના ગ્લાસ લીધા છે. હવે ઘરમાં કોઈ પણ સજાવટનો સામાન હોય અને જે વેસ્ટ જતો હોય તેનો ઉપયોગ પણ કરી શકો. સ્ટોન કે મોતી કે હમણાં રક્ષાબંધનનો તહેવાર ગયો, કોઈ ઘરમાં વધારાની રાખડી હોય અથવા તૂટેલા કોઈ તોરણહાર હોય, તેમાંથી કોઈ પણ પ્રકારનો સામાન ઉપયોગમાં લઈ શકો ડેકોરેશન માટે. અથવા તમારા ઘરમાં કોઈ સજાવટનો સામાન ના હોય તો તમે કોઈ ફૂલછોડ તમારી ઘરે હોય તો તેની નાની દાંડલીનો ઉપયોગ પણ કરી શકો. મેં તો આ રીતે
ઘરમાં કોઈ પણ ડેકોરેટિવ સામાન હતો તે થોડો થોડો ગ્લાસમાં ઉમેર્યો છે. હવે ત્રણેય ગ્લાસમાં પોણાથી થોડો ઉપર સુધી પાણી ભરવાનું છે. પાણી આપણે જે નોર્મલ હોય તેનો જ ઉપયોગ કરવાનો છે. તો આ દીવાને જ્યારે આપણે પ્રજ્વલિત કરીએ ત્યારે આપણા આખા ઘરમાં સરસ ઠંડી ઠંડી ખુશ્બુ ફેલાવવા માટે આપણે રોઝ વોટરનો ઉપયોગ કરીશું. આ રોઝ વોટર તમને માર્કેટમાં આસાનીથી મળી જશે, પણ મારે ઘરે જ બનાવેલું છે. આ રોઝ વોટરની રેસીપી મેં આગળ મારી ચેનલ પર શેર કરેલ છે. તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલી છે. હવે હું અહીંયા ચપટી લાલ કલરના સ્ટોન વાળો ગ્લાસ છે તેમાં એડ કરું છું, જેથી આપણા દીવા કંઈક અલગ જ લુક સાથે તૈયાર થશે. હવે પીળા કલરના સ્ટોન વાળા ગ્લાસમાં ચપટી કેસરી કલર એડ કરું છું અને લીલા કલરના સ્ટોન વાળા ગ્લાસમાં ચપટી લીલો કલર એડ કરું છું. જો તમારી પાસે કલર ના હોય તો તમે પીળા કલરની જગ્યાએ હળદર પાવડરનો ઉપયોગ કરી શકો છો અને લાલ કલરની જગ્યાએ તમે કંકુનો ઉપયોગ કરી શકો છો. આ રીતે તમે ડેકોરેશન કરીને એક ઘરમાં જ અને સાવ વેસ્ટ સામગ્રીમાંથી જ એક અલગ જ લુક સાથે દિવાળીના દીવા તમે તૈયાર કરી શકો છો, અને એ પણ પાણીમાં તરતા. હવે મારી પાસે આ મોરપીંછ છે તે ઉમેરું છું અને આ રીતના મારી પાસે જૂની ફૂલદાની નીચે નાની ડાળખી છે તે ઉમેરું છું. પણ જો તમારી પાસે આ કોઈ ડેકોરેટિવ સામાન ના હોય તો ઘરમાં કોઈ ફૂલઝાડ હોય તો તેનો ઉપયોગ પણ કરી શકો છો. પછી ત્રણેય ગ્લાસમાં 4 ચમચી તેલ ઉમેરીશું. તેલ તમે જે ખાવામાં ઉપયોગમાં લેતા હોવ તે લઈ શકો છો. સૂર્યમુખી, મકાઈ, સિંગ તેલ, તલ તેલ ગમે તે ચાલે. ફક્ત 3 થી 4 ચમચી ઉમેરીશું તો પણ આ દીવા 3 થી 4 કલાક પ્રજ્વલિત રહેશે. ઓછા તેલમાં પાણીમાં તરતા દીવા લાંબા સમય સુધી ટકાવવા માટે આ પ્રોસેસ તમને ખૂબ જ ઉપયોગી થશે. તો આ રીતના તૈયાર કરેલી વાટને ઉપર રાખી દીધી છે. આ વાટ છે તે બળશે નહીં, કારણ કે પ્લાસ્ટિક છે એટલે તે ઉપર તરશે અને તેલ પણ આપણે જે ઉમેરેલું છે તે પણ પાણીમાં જ તરશે. કારણ કે પાણીની ઉપર તેલ ઉમેરવાથી તેલ હલકું હોવાથી પાણીમાં તરવાનું જ છે અને પ્લાસ્ટિક પણ તરવાનું જ છે. તે હેતુથી મેં વાટને પરોવતી વખતે પ્લાસ્ટિક શીટનો જ ઉપયોગ કર્યો છે. દીવાને પણ મેં પ્રજ્વલિત કરી લીધા છે. વાહ, કેટલા સરસ એક નવા જ લુક સાથે આપણા દીવા તૈયાર થયા છે. તો તમને લાઇટ બંધ કરીને બતાવું કે અંધારામાં આપણું ડેકોરેશન કરેલું છે તે કેવું લાગે છે. છે ને એકદમ અંધકારમાં આ દીવા જોરદાર. તો આ જોઈને તમને પણ એમ થશે કે આપણે પણ બનાવીએ. તો જરૂર દિવાળી પર આ નવા જ દીવા બનાવવાની ટ્રાય કરજો. તો મિત્રો, તમને આ દીવા બનાવવાની રીત કેવી લાગી? જો સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વસંત કિચન તરફથી તમને અને તમારા પરિવારને શુભ દીપાવલી. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.